હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? આજે હું ફરી પાછી એક સરસ મજાની નવી રેસીપી લઈને આવી ગઈ છું. આજે આપણે સાતમ આઠમ પર બનાવાય એવી સરસ મજાની એક રેસીપી બનાવવાના છે. તો ચલો જોઈ લઈએ કઈ છે રેસીપી. આજે આપણે બનાવવાના છે ટમેટો પૂરી. એના માટે આપણને જોઈશે 1 કપ મેંદો, અડધો કપ રવો, 1 ચમચી લાલ મરચું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે જેથી આપણી પૂરીનો કલર સરસ આવે. તમે ઈચ્છો તો તમે તીખું મરચું પણ વાપરી શકો છો અથવા બંને પણ વાપરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, બુરું ખાંડ લઈએ છે 1 ચમચી, અને અહીંયા આપણે ટમેટોની પ્યુરી બનાવી છે. 2 કાચા ટમેટા લીધા હતા અને એની પ્યુરી બનાવી લીધી છે. હવે આ પ્યુરીથી આપણે લોટ બાંધીશું. થોડી થોડી ટમેટો પ્યુરી એડ કરતા જઈએ અને આપણે લોટને બાંધતા જઈએ. પૂરી જેવો લોટ બાંધવાનો છે, મીડિયમ કઠણ. લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે એને 15 મિનિટ માટે રેસ્ટ આપીએ છે. અહીંયા આપણે 2 મોટી ચમચી તેલ લીધું છે. તેલ લઈ અને આપણે લોટને કૂણવી લેવાનો છે. એકદમ સરખી રીતે કૂણવવાનો છે. બધું તેલ એમાં મિક્સ થઈ જાય એવી રીતે આપણે એને કૂણવી લેવાનો છે. લોટ કૂણવાઈને તૈયાર છે. હવે એના આપણે નાના નાના લુવા કરી લઈએ. આવી રીતે આપણે એના નાના નાના લુવા કરી લઈશું. તમે મોટી રોટલી વણી અને કટરથી અથવા મોલ્ડથી પણ તમે પૂરી કટ કરી શકો છો. હવે આપણે ટમેટો પૂરીને વણી લઈએ. આપણે એને ફોર્કથી ઇમ્પ્રેશન આપી દઈએ જેથી કરીને પૂરી ફૂલે નહીં અને સરસ ક્રિસ્પી થાય. પૂરી વણાઈને તૈયાર છે. હવે એને તળી લઈએ. પૂરીને આપણે મીડિયમ ફ્લેમ પર તળવાની છે. પૂરી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. મીડિયમ ફ્લેમ પર તળવાની છે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પૂરી તળાઈને તૈયાર છે. હવે પૂરીને આપણે બહાર કાઢી લઈએ. ટમેટો પૂરીને આપણે ગરમા ગરમ ચા સાથે સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાની ટમેટો પૂરી, જેને તમે સાતમ આઠમમાં એન્જોય કરી શકો છો. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, સબસ્ક્રાઇબ તો કરતા જ રહો. થેન્ક યુ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.